સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ચટપટું એવું પાણીપુરીનું પાણી કેવી રીતના બનાવવું તે જોશું, તો ચાલો જોઈ લઈએ। પાણીપુરીનું પાણી બનાવવા માટે આપણે ફુદીનો લીધો છે। ફુદીનાને ધોઈ તેના પાન કાઢી અને એકદમ 2 થી 3 વખત ધોઈ નાખ્યા છે, કારણ કે આમાં માટીનું પ્રમાણ ખૂબ જ હોય છે। તમને ફુદીનાનો ટેસ્ટ વધારે ભાવે છે કે ધાણાનો, તે ઉપર તમારે આધાર રાખવાનો। અહીંયા મેં 2 સરખા પ્રમાણમાં રાખ્યું છે। એને રફલી કાપી અને હું એમાં લઈ લઈશ। 2 નંગ તીખી મરચી લીધી છે, જે લવિંગિયા મરચાં આવે છે તે। વધારે તમારે તીખાશ જોતી હોય તો 3 થી 4 મરચી લેવી અને ઓછી જોતી હોય તો 1 મરચી લેવી। 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, તેને પણ બારીક કાપી લેશું અને લઈ લેશું। તેમાં આપણે થોડુંક મીઠું નાખશું અને બધું જ ક્રશ કરી લેશું। ક્રશ કરવામાં મારે અડધો કપ પાણીની જરૂર પડી હતી, તે મેં લીધું હતું ને તેમાં હજી વધારે ઉપર થોડુંક પાણી નાખેલું છે। હજી આપણે ઠંડુ પાણી નાખશું, પછી પાછળથી આપણે ઠંડા પાણીનો જ ઉપયોગ કરવાનો અને આ પાણી બની જાય એટલે તમારે ફ્રીજમાં જ મૂકી દેવાનું, એટલે ઠંડુ પાણી એકદમ સરસ લાગશે। તેમાં હવે આપણે ગરમ મસાલો લેશું, 1/2 ટીસ્પૂન, 1 ટીસ્પૂન સંચળ, પાણીપુરીનો મસાલો છે તે 1 ટીસ્પૂન લેશું। પાણીપુરીના મસાલાનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, કારણ કે એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। શેકેલા જીરાનો પાવડર છે 1/2 ટીસ્પૂન, ચાટ મસાલો 1/2 ટીસ્પૂન, સ્વાદ પ્રમાણે મીઠું લેશું। લીંબુનો રસ, લીંબુનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે। અહીંયા તમે જોઈ શકો છો મારું પાણી ઓછું છે, છતાં પણ મેં 1.5 લીંબુનો રસ લીધો છે, કારણ કે લીંબુથી જ ખૂબ જ સરસ ટેસ્ટ સરસ આવશે। અને બધું સરસ મિક્સ કરી લેવાનું। પાણીપુરી બનાવવાની હોય ત્યારે વહેલું જ પાણી કરીને રાખી દેવાનું, તો જ તેનો ટેસ્ટ સરસ આવે અને એકદમ ઠંડુ થઈ જાય। હવે આ પાણીને આપણે ગાળી લેશું। આમાં તમને ગળપણ ગમતું હોય તો તમે ખાંડ અથવા તો ગોળ પણ લઈ શકો છો, જો ગળપણ ભાવતું હોય તો। એકદમ બધું ગાળી લેવાનું અને આ પાછળથી જે વધ્યું હોય તે ઘણા લોકો ચણા અને બટેટામાં જે આપણે મસાલો બનાવતા હોય તેમાં મિક્સ કરતા હોય છે, કારણ કે આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। એટલે આ ક્યારેય ફેંકી ના દેવો અને તેમાં મિક્સ કરી અને જોવું, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે। હવે આપણે હજી થોડુંક ઠંડુ પાણી લેશું, બધું સરસ મિક્સ કરી અને તેમાં બુંદી દાણા લેશું, જે આપણે રાયતામાં ઉપયોગ કરતા હોય તે જ દાણા છે। આપણે ફ્રીજમાં મૂકી દેશું। તો ફ્રેન્ડ્સ, તમે પાણીપુરીનું પાણી કેવી રીતના બનાવો છો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો, અને જો આ રીતના તમે ના બનાવ્યું હોય તો ચોક્કસ બનાવજો, એકદમ સરસ ટેસ્ટ લાગશે। વિડીયોને લાઈક ને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો। આવજો ફ્રેન્ડ્સ।